सरस्वती ग्रुप ऑफ एजुकेशन द्वारा आयोजित डीएलएस सिस्टम में हूँ मनोज परमार आप सर्व विद्यार्थी मित्रों हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों अकाउंट में आज आगे बढ़िए तो जोईए विद्यार्थी मित्रों स्टैंडर्ड 11 सब्जेक्ट अकाउंट जमनो विषय कोड 154 चेप्टर नंबर 4 आम नोंद आप जी रहा छे। स्वाध्याय नो दाखला नंबर 13 पेज नंबर 105 पर विद्यार्थी मित्रों आपेलू छे तेनी चर्चा करिए। बधाज प्रकारना व्यवहारो विद्यार्थी मित्रों लेवाना छे तो बधाज प्रकारना व्यवहार तो बधाज प्रकारना व्यवहारो नी वात सहा ट्रेडर्स ना चोपड़े आम नो रकम वाचू छू चोपड़ी में ध्यान आपजो। श्री मौलिक शाहे शुरू करेल सहा ट्रेडर्स ना धंधा ना व्यवहारो पर थी आम नोंद लखो। 2014 जुलाई 1 ₹50,000 रोकड़ा ₹20,000 ना देवादारो ₹10,000 नो माल स्टॉक तथा ₹5,000 ना लेणदारो लावी धंधो शुरू कर्यो। ओके विद्यार्थी मित्रों तो अहीं पहेली आम नोंद नी अंदर संयुक्त आम नोंद छे आपणे करवी पड़शे। नंबर 2 विजया बैंक में ₹20,000 रोकड़ भरी ने खातु खोलाव्यु एटले बैंक ना व्यवहार नी नोंध आवी गई आमां मिक्स आवशे। विद्यार्थी मित्रों आम नोंद मिक्स ज छे पूछाई छे। नंबर 3 ₹20,000 नो माल सुमूल पासे थी 10% वेपारी वटावने 10% रोकड़ वटावे खरीदियो छे अर्धा नाणा चेक थी चूकव्या तो अर्धा नाणा चेक थी चूकव्या छे। नंबर 4 ₹15,000 नु फर्निचर पुनीत फर्निचर मार्ट माथी साख पर खरीदियु लारी भाड़ू ₹100 रोकड़े थी चूकव्यु तो लारी भाड़ू ₹100 छे ई रोकड़े थी चूकव्यु छे। नंबर 5 ₹3,000 नो माल नुकसानी वाळो होवाथी सुमूल ने परत कर्यो तो सुमूल पासे थी खरीदेलो माल परत कर्यो खरीद परत नी नोंध थाशे। नंबर 6 राजश्री ने ₹12,000 नो माल 10% वेपारी वटाव ने 10% रोकड़ वटावे वेचियो अर्धी रकम नो चेक मळ्यो तो अर्धी रकम नो चेक मळ्यो छे। विद्यार्थी मित्रों नंबर 8 महेन्द्र ने ₹15,000 नो माल 10% वेपारी वटाव ने 10% रोकड़ वटावे रोकड़े थी वेचियो रोकड़े थी वेचियो छे। नंबर 10 घर वपराश माटे ₹300 नो माल तथा 200 रोकड़ा लई गया घर वपराश माटे 300 नो माल ने 200 रोकड़ा लई गया। नंबर 11 मालना पेकिंग माटे प्लास्टिक नी बेग खरीदी ₹200 चूकवा एटले पेकिंग खर्च थयो। नंबर 12 पगार ने मजूरी ना 2,000 चेक थी चूकव्या पगार मजूरी खर्च ज छे। 13 तारीख राजश्री पासे बाकी लेणा पैकी ₹300 गालखाद पड़ी अने बाकी नी रकम मळी गई छे। 14 तारीख धंधामां वधु नाणानी जरूर होवाथी एक्सिस बैंक मांथी ₹25,000 नी 12% ना व्याजनी लोन लीधी बैंक पासेथी लोन लीधी थोड़ो नवो व्यवहार आव्यो छे। 15 तारीख आगमां ₹2,000 नो माल नाश पाम्यो जेनो वीमा कंपनीए ₹1,500 नो दावो मंजूर कर्यो आगथी पड़ी गयेल मालना ₹200 उपजिया छे। 16 तारीख પુત્રના જિંદગીના વીમા પ્રીમિયમના ₹450 અને આગના વીમાનું પ્રીમિયમ ₹550 બંને ચેકથી ચૂકવ્યું છે। 18 તારીખ નિર્મા કંપનીએ 30 નંગ સાબુની ગોટી નમૂના તરીકે મફત આપી એની નોંધ ન થાય પણ જે 250માં વેચી દીધી તો એની નોંધ કરવી પડશે। 20 તારીખ રાજશ્રી પાસેથી ગાલખાત પરતના ₹100 મળ્યા ગાલકાટ પરત ₹100। 25 તારીખ એક્સિસ બેંકની લોન પર ₹250 વ્યાજ બેંકે વસૂલ કર્યું બેંકે આ વ્યાજ વસૂલ કર્યું છે। 28 તારીખ અંગત મકાન ઘોડવાનો ખર્ચ ₹2,000 ધોળવાનો ખર્ચ એટલે રંગ રોગાન કરવાનો ખર્ચ ₹2,000 દુકાન ધોળવાનો ખર્ચ ₹1,000 થયો એટલે રંગ રોગાનનો ખર્ચ ₹1,000। 29 તારીખ ઇન્ટરનેટ જોડાણની ડિપોઝિટ ₹2,000 ચેકથી ભરી તો આ ડિપોઝિટ છે એ ₹2,000 ચેકથી ભરી। ઓકે વિદ્યાર્થી મિત્રો મોટો દાખલો છે બરાબર આ રીતના તમને પૂછી શકે છે। ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો સાત ટ્રેડર્સના ચોપડે આમનો 2014 જુલાઈ 1 2014 જુલાઈ 1 ₹50,000 રોકડા રોકડ ખાતે ઉધાર
રોકડ ખાતે ઉધાર કેટલા રૂપિયા છે વિદ્યાર્થી મિત્રો? તો 50,000 રોકડ ખાતે ઉધાર 50,000 રૂપિયા, 20,000 ના દેવાદારો દેવાદાર ખાતે ઉધાર, દેવાદાર ખાતે ઉધાર કેટલા રૂપિયા છે વિદ્યાર્થી મિત્રો? 20,000 દેવાદાર ખાતે ઉધાર 20,000. ત્યાર પછી રૂપિયા 10,000 નો માલસ્ટોક, એટલે માલસ્ટોક ખાતે ઉધાર, માલસ્ટોક ખાતે ઉધાર 10,000, બરોબર. પછી તથા 5,000 ના લેણદારો, લેણદારો ની બાકી કેવી હોય વિદ્યાર્થી મિત્રો? યસ, જમા હોય, બરોબર. તો આપણે જમા કરવું પડશે, તે લેણદાર ખાતે જમા, એ લેણદાર ખાતે કેટલા જમા કરશું વિદ્યાર્થી મિત્રો? 5,000 લેણદાર ખાતે, 5,000 વૈધાઈ મૂડી ખાતે, તો તે મૂડી ખાતે જમા. ચાલો જોઈએ કેટલા વધે, જો 50 ને 10 60 70 80 80 માંથી 5 જાય તો કેટલા વધશે? 75, મૂડી ખાતે 75,000, બરોબર. બાજે લખશું, કારણ કે જેટલા ઉધાર થાય એટલા જમા થઈ જવા જોઈએ. 50 60 70 80 એટલે 75 ને 5 80, 75,000 મૂડી તરીકે લેવા કહેવાય. બાજેમાં લખશું, રોકડ દેવાદાર માલસ્ટોક લેણદાર લાવી ધંધો શરૂ કર્યો તેના બરોબર. બાજે અંદર લખજો કૌંસ ની અંદર, તો બાજે રોકડ દેવાદાર માલસ્ટોક ને લેણદાર લાવી ધંધો શરૂ કર્યો તેના, બરોબર. પછી બીજી તારીખ, વિજયા બેંકમાં રૂપિયા 20,000 રોકડા ભરીને ખાતું ખોલાવ્યું. નામ આપ્યું હોય તો બેંકનું નામ તમારે લખવું પડે. બેંકમાં પૈસા આવે, આવે તો ઉધાર, રોકડ જાય, જાય તો જમા. નંબર બે, બીજી તારીખ, વિજયા બેંક ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. કેટલા ભર્યા વિજયા બેંકમાં? તો કે 20,000 વિજયા બેંક ખાતે ઉધાર, 20,000 તે રોકડ ખાતે જમા, 20,000 બરોબર. બાજે લખશું ટૂંકમાં, બેંકમાં રોકડ ભરી ખાતું ખોલાવ્યું તેના બેંકમાં રોકડ ભરી ખાતું ખોલાવ્યું તેના. ત્યાર પછી ત્રીજી તારીખ જો, રૂપિયા 20,000 નો માલ સુમૂલ પાસેથી 10% વેપારી વટાવને 10% રોકડ વટાવે છે, ખરીદ્યો છે, અડધા નાણા જેબથી ચૂકવા છે, તો અડધા નાણા ઉપર જ રોકડ વટાવ ગણાશે. પેલા 20,000 નો માલ સુમૂલ પાસેથી 10% વેપારી વટાવ, 20,000 ના 10% એટલે કેટલા થશે? 2,000. કેલ્ક્યુલેટર માં કરો, 20,000 ગુણ્યા 10% એટલે 2,000 આવશે, 2,000 બાદ થઈ જાય એટલે 18,000 આવશે. ટોટલ ખરીદી 18,000 ની છે, એમાંથી 10% રોકડ વટાવે ખરીદ્યું, અડધા નાણા ચેક થી ચૂકવા, એનો મતલબ અડધા હજી ચૂકવવાના બાકી છે. તો લાસ્ટ લેક્ચરમાં આપણે આવો દાખલો કર્યો હતો, એમાં આપણે ગણતરી કરી, તે જ રીતના ગણતરી કરવી પડશે. તો નંબર 3, પેલા તો ખરીદ ખાતે ઉધાર, નંબર 3 ખરીદ ખાતે ઉધાર, કેટલાનો માલ ખરીદ્યો છે સુમૂળ પાસેથી?
20 हजार એના 10 ટકા બાદ એટલે કેટલા થશે 18000 ખરીદ ખાતે ઉધાર 18 હવે મેં તમને કીધું તો જમા 3 થશે બરોબર અહીંયા ચેક આપ્યો છે અડધા નાણા ચેક થી જોઈ કોઈ એટલે બેંક જમા થશે સુમૂલ પાસેથી ખરીદ્યો એટલે સુમૂલ જમા થશે અને વટાવ જમા થશે તો પહેલા સુમૂલ ખાતે જમા કરી દીધો તો એ ચાલશે ફાઈલ લખીએ તે सुमूल खाते जमा ए बैंक खाते जमा ने ते वटाव खाते जमा अबे कितना तो इन गणतरी विधि है कि मित्रों ने साइड में करी दो उसे जो 18000 रुपया आता बरोबर इन आप ये भाग करो कितना था 9000 હવે 9000 તો સુમૂલ ને આપણે ચૂકવવાના થશે કે સુમૂલ આપણો લેણદાર કયો એના ખાતે જમા બેંક ખાતે કેટલા થશે કે બાકીના 9000 ઉપર વટાવ ગણાય 10% રોકડ વટાવ છે તો માઈનસ કરીએ 900 રૂપિયા બરાબર 10% લેખે કરો 9000 ના એટલે 900 થશે એટલે આવશે 8100 બરાબર તો અહીંયા સુમૂલ ખાતે તો પહેલા 9000 લખી જ નાખીએ 9000 તે બેંક ખાતે કેટલા તો કે 8100 નો જે કઈપો હોય અને વટાવ કેટલો મળ્યો તો કે 900 રૂપિયા થઈ ગયા 18000 બરોબર 9 ને 9 18 તો આ રીતના 18000 ઉધાર 18000 જમા થઈ જવા જોઈએ વેપારી વટાવની ચોપડે નોંધ થતી નથી બરોબર છે તો બાજે લખશું बाजे माल खरीदी अर्धी रकम नो चेक आपियो तेना માલ ખરીદી અડધી રકમનો ચેક આપ્યો તેના તો અહીંયા સુમૂલ વાળી એન્ટ્રી પૂરી થઈ છે વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી જો નંબર 4 રૂપિયા 15000 નું ફર્નિચર પુનિત ફર્નિચર માર્ટમાંથી શાખ પર ખરીદ્યું શાખ પર એટલે ઉધાર ખરીદ્યું લારી ભાડું રૂપિયા 100 રોકડેથી ચૂક્યું યાદ કરો મિલકત ખરીદતા થયેલો ખર્ચ મિલકતમાં પ્લસ થાય આ યાદ રાખજો લારી ભાડાની નોંધ જુદી નત કરવા ફર્નિચર આપણને કેટલામાં પડ્યું હોય 15100 માં હવે ખરીદ્યું છે ફર્નિચર એટલે મિલકત ખરીદી કરી હોય તો મિલકત નું નામ આવશે એટલે 4 તારીખ ફર્નિચર ખાતે ઉધાર કેટલા રૂપિયા છે જોવો જોઈએ 15000 અને 100 એટલે 15100 થશે એટલે 15100 શાખ ઉપર લીધું છે એટલે પાર્ટી નું નામ એની પાસેથી લીધું છે પુનિત ફર્નિચર માર્ટ તે પુનિત ફર્નિચર માર્ટ ખાતે જમા કરી દેશું કેટલા છે તો કે ભાઈ 15000 નું ફર્નિચર પુનિત ફર્નિચર માર્ટ ખાતે 15000 ભાઈ 100 રૂપિયા લારી ભાડું ચૂક્યું એવું લખ્યું છે રોકડેથી જ ચૂક્યું છે ચોખ્ખું લખ્યું જ છે રોકડેથી જ ચૂકવ્યું કદાચ રોકડ શબ્દ ન હોય ચૂકવ્યું એવું હોય તો સમજવાનું રોકડું જ ચૂક્યું હોય રોકડ જાય તો જમા તે રોકડ ખાતે કેટલા રૂપિયા 100 રૂપિયા બાજે લખશું ફર્નિચર શાખ પર ફર્નિચર શાખ પર ખરીદ્યું તેના બરોબર 4 તારીખ પછી જો રૂપિયા 3000 નો માલ નુકસાની વાળો હોવાથી સુમૂલ ને પરત કર્યો સુમૂલ પાસેથી ખરીદ્યો હતો તો ખરીદ માલ પરત થયો નંબર 5 સુમૂલ લેનાર પાસે બરોબર એટલે સુમૂલ ખાતે ઉધાર સુમૂલ ખાતે ઉધાર
કેટલા નો માલ પરત કર્યો છે? 3000. લખી ખરીદ માલ પરત ખાતે, ખરીદ માલ પરત ખાતે જમા કેટલા કરશો વિદ્યાર્થી મિત્રો? 3000. માલ પરત કર્યો તેના, માલ પરત કર્યો તેના, માલ પરત કર્યો તેના, એમ ટૂંકમાં લખ નાખવાનું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જુઓ નંબર 6, રાજશ્રીને રૂપિયા 12000 નો માલ 10% વેપારી વટાવ ને 10% રોકડ વટાવે વેચ્યો, અડધી રકમ નો ચેક મળ્યો. તો સેમ જેમ ખરીદી નો વ્યવહાર છે એવો જ આ વ્યવહાર છે. રાજશ્રી ને વેચ્યો છે તો નંબર 6 વેચાણ ખાતે જમા થશે. રાજશ્રી દેવાદાર થઈ એટલે રાજશ્રી ખાતે ઉધાર થશે. તો રાજશ્રી ખાતે ઉધાર કેટલા બાકી રાખી હમણાં? પછી અડધી રકમ નો ચેક મળ્યો, મળ્યો એટલે બેંક માં આવે. તો બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર, વટાવ મળે એટલે વટાવ ખાતે ઉધાર, અને તે વેચાણ ખાતે જમા. હવે કેટલા નો માલ વેચ્યો જેવો રાજશ્રી ને? 12000 ના પેલા 10% કરો, 12000 ગુણ્યા 10% એટલે 1200 રૂપિયા થાય. 1200 રૂપિયા બાદ કરી દો 12000 માંથી વિદ્યાર્થી મિત્રો કેટલા થાય છે? બરોબર, 12000 માંથી બાદ કરી દો કેટલા? 10800. તો તે વેચાણ ખાતે જમા કરી દેશું 10800. ચાલો હવે ગણતરી કરીએ વિદ્યાર્થી મિત્રો. 10800 છે એના બે ભાગ કરો, 5400. 5400 ના પાછા વટાવ કેટલા ટકા કીધો છે? 10% છે એટલે માઇનસ કરી દઈએ 540 રૂપિયા. 10% વટાવ લેખે બરોબર, 5400 માંથી 540 બાદ કરી દો એટલે 4860 વધશે. ચાલો રાજશ્રી ખાતે તો પેલા 5400 થશે. રાજશ્રી ખાતે કેટલા થશે? 5400. રાજશ્રી ખાતે ઉધાર 5400, બેંક ખાતે 4860, અને વટાવ ખાતે કેટલા? 540 રૂપિયા. બરોબર, તે વેચાણ ખાતે જમા 10800. બાબત જે લખશું માલ વેચી અડધી રકમનો ચેક મળ્યો તેના, માલ વેચીને અડધી રકમનો ચેક મળ્યો તેના. બરોબર, તો આ રીતના ચેક મળ્યો છે. હવે નંબર 8, મહેન્દ્રને રૂપિયા 15000 નો માલ 10% વેપારી વટાવ ને 10% રોકડ વટાવે રોકડેથી વેચ. જો રોકડેથી વેચ્યો છે, રોકડેથી વેચ્યો હોય તો મહેન્દ્ર નું નામ ક્યાંય આવે નહીં, રોકડ જ આવશે એટલે રોકડ ખાતે જ ઉધાર આવશે. વેચ્યો છે નંબર 8, રોકડ ખાતે ઉધાર. હવે રોકડ વટાવની નોંધ થશે બરોબર, એટલે વટાવ ખાતે ઉધાર. તે વેચાણ ખાતે જમા. ચાલો કેટલા નો માલ વેચ્યો તો 15000, એના 10% કરો એટલે 1500 બાદ કરી દો એટલે 13500. તો વેચાણ ખાતે જમા કરી દઈએ 13500. 13500 ના 10% વટાવ ખાતે એટલે 1350. બરોબર, 10% જો રોકડ વટાવ છે
1350 બાદ થઈ જશે રોકડ વટાવ અને 13500 માંથી 1350 બાદ કરો એટલે 12150 રોકડા મળ્યા હોય બરોબર બાજે માં ટૂંક માં લખી નાખવાનું માર રોકડે થી વેચ્યો તેના માલ રોકડે થી વેચ્યો તેના માલ રોકડે થી વેચ્યો તેના તેના એમ આપણે કહી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો આના જેવો જ દાખલો ઉદાહરણ નંબર 11 છે બરોબર. તમારે આ લેક્ચરમાં આટલી એન્ટ્રી લખી નાખવાની છે અને બે પેજ હજી બીજા ડ્રો કરીને રાખી દેવાના છે. આગલો દાખલો નેક્સ્ટ લેક્ચર ની અંદર હું તમને કરાવીશ પણ બે પેજ છોડી અને પછી તમારે હોમવર્ક છે એ તમારે કરવાનું રહેશે. ઉદાહરણ નંબર 11 છે વિદ્યાર્થી મિત્રો HW માં ઉદાહરણ નંબર 11 જેમાં બધા જ પ્રકારના વ્યવહારો છે. પેજ નંબર છે 79 ઉદાહરણ નંબર 11 પેજ નંબર 79 ઉપર છે. એ દાખલો તમારે હોમવર્ક ની અંદર કરવાનો છે. ફરીથી એકવાર સૌ પ્રથમ તમારે સ્વાધ્યાયનો દાખલા નંબર 13 પેજ નંબર 105 ઉપર એમની રકમ છે એ જોઈ વ્યવસ્થિત અને આ આમ નોંધ છે લખી લેવાની છે. ગણતરી પણ કરજો ખાસ અંદર ન સમય તો છેલ્લે પણ કરી શકો છો. આમ નોંધ લખી લેવાની છે. આ આમ નોંધ કમ્પ્લીટ થાય પછી બે પેજ હજી છોડી દેજો. બાકીના વ્યવહારો જે છે એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે કરાવશું પણ તમારે એના જેવો જ દાખલો છે એટલે ટ્રાય કરજો બે પેજ છોડીને. ઉદાહરણ નંબર 11 પેજ નંબર 79 ઉપર આપેલા છે તે તમારે હોમવર્ક ની અંદર ગણવાનો રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો.